નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ વિદ્યાર્થીઓને ઈ એજ્યુકેશન ની અંદર ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરની અંદર આપણે અંતર્ગોળ અરીસા દ્વારા મળતા પ્રતિબિંબો વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે વિદ્યાર્થી મિત્રો બહિર્ગોળ અરીસા દ્વારા મળતા પ્રતિબિંબ અને તેનો ઉપયોગ ઉપરાંત કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ વિશે આજે આપણે અભ્યાસ કરવાનો થશે. વિદ્યાર્થી મિત્રો, અંતર્ગોળ અરીસામાં પરાવર્તન દરમિયાન વસ્તુના પ્રતિબિંબ કેવા મળે છે અને ક્યાં મળે છે અને કેવો પ્રકાર હોય છે આપણે ભણી ચૂક્યા. આજે વિદ્યાર્થી મિત્રો એ અંતર્ગોળ અરીસાના ઉપયોગ વિશે આપણે માહિતી મેળવવાની છે. તો અંતર્ગોળ અરીસાનો ઉપયોગ આપણે વ્યવહારમાં કરીએ જ છીએ. જેમ કે ટોર્ચની અંદર, ટોર્ચ તો આપણે બધાએ જોઈ જ હશે, એનો ઉપયોગ પણ આપણે કરેલો છે. અંધકારમય વિસ્તારની અંદર જ્યારે કોઈ લાઈટ હોતી નથી કે પ્રકાશ હોતો નથી ત્યારે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. તો તેનો જે આગળનો ભાગ છે એ એક પ્રકારનો અંતર્ગોળ અરીસો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વાહનોની હેડલાઇટમાં પણ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. વાહનોની હેડલાઇટમાં તેના મધ્યમાં આગળ લેમ્પ રાખેલો હોય છે. તો લેમ્પમાંથી આવતા પ્રકાશના કિરણો છે એ અંતર્ગોળ અરીસા ઉપરથી પરાવર્તન પામી અને સમાંતર સ્વરૂપે આગળ વધે છે, દૂર સુધી જાય છે, જેથી કરીને આપણે રાત્રિ દરમિયાન રસ્તાને વ્યવસ્થિત રીતે જોઈ શકીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, મોટો અંતર્ગોળ અરીસો છે એ સૌર ભઠ્ઠીની અંદર ઉપયોગમાં આવે છે. સૌર ભઠ્ઠીમાં વધારે પ્રમાણમાં ઉષ્મા મેળવવા માટે, એટલે કે પુષ્કળ ઉષ્મા મેળવવા માટે સૂર્યપ્રકાશની મદદથી આપણે અંતર્ગોળ અરીસો દ્વારા વધારે ઉષ્મા મેળવી શકીએ છીએ. કારણ કે અંતર્ગોળ અરીસો છે એ સૂર્યપ્રકાશના કિરણોને એક જગ્યાએ પરાવર્તન પામીને એક જગ્યાએ કેન્દ્રિત કરે છે, જેથી કરીને આપણને વધારે પ્રમાણમાં ઉષ્મા એટલે કે ગરમી આપણને મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અંતર્ગોળ અરીસાનો ઉપયોગ દાઢી કરવા માટે એટલે કે શેવિંગ કરવા માટે પણ થાય છે. ચહેરાનું મોટું પ્રતિબિંબ મેળવી અને વ્યવસ્થિત રીતે દાઢી કરવામાં પણ તેનો ઉપયોગ થાય છે. અને દાંતના ડોક્ટરો પણ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ દાંતનું મોટું પ્રતિબિંબ મેળવવા માટે કરે છે, જેથી કરીને સારી રીતે તે દાંતનું નિદાન કરી શકે છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, અંતર્ગોળ અરીસો છે એ વ્યવહારમાં આપણે ઘણી રીતે ઉપયોગમાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, બહિર્ગોળ અરીસા દ્વારા રચાતા પ્રતિબિંબ વિશે જોવાનું છે અને આ બહિર્ગોળ અરીસો પણ આપણને કેવી રીતે વ્યવહારમાં ઉપયોગમાં આવે છે એમના વિશે આજે આપણે હવે જોવાનું થશે. તો બહિર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબ વિશે આજે આપણે અહીં માહિતી મેળવવાની થશે. તો બહિર્ગોળ અરીસાના પ્રતિબિંબ વિશે માહિતી મેળવતા આપણે કહી દઈએ કે અગાઉ જોઈ ગયા મુજબ આપણે મુખ્ય અક્ષ વિશે જોઈ ગયા છીએ, તેના ધ્રુવ P વિશે જોઈ ગયા છીએ, મુખ્ય કેન્દ્ર F વિશે જોઈ ગયા છીએ આપણે, વક્રતા કેન્દ્ર C વિશે જોઈ ગયા છીએ આપણે, અને દર્પણમુખ વિશે પણ જોઈ ગયા છીએ આપણે. હવે આપણે અહીં એમની મદદથી, આગળની માહિતીની મદદથી આપણે બહિર્ગોળ અરીસા દ્વારા કેવી રીતે પ્રતિબિંબ રચાય છે એના વિશે માહિતી મેળવવાની હશે. તો સૌપ્રથમ આપણે અહીં MM' એટલે કે નાના દર્પણમુખ વાળો એક બહિર્ગોળ અરીસો લીધેલો છે. એના સામે આપણે વસ્તુને અનંત અંતરે મૂકવાની છે. અનંત અંતર એટલે એવું અંતર વિદ્યાર્થી મિત્રો કે જે અરીસાની કેન્દ્ર લંબાઈની સરખામણીમાં ખૂબ મોટું હોય. અને અગાઉ કીધું એ મુજબ કે અનંત અંતરે જો કોઈ વસ્તુ રાખેલી હોય એટલે એમાંથી પ્રકાશના કિરણો સમાંતર સ્વરૂપે જ આવતા હોય છે. તો આપણે અહીં વસ્તુને માની લો કે ખૂબ દૂર મૂકેલી છે, એટલે કે અનંત અંતર મૂકેલી છે. તો એમાંથી વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો આપણે જોઈ શકીએ છીએ તે મુજબ મુખ્ય અક્ષને સમાંતર આવી રહ્યા છે. તો આ સમાંતર પ્રકાશના કિરણો છે એ બહિર્ગોળ અરીસા ઉપર થી પરાવર્તન પામશે. આપણે જોઈ શકીએ છીએ તીર દ્વારા દર્શાવેલું છે કે આ સમાંતર કિરણો છે એ અરીસાની સપાટી ઉપર આપાત થાય છે. હવે આ કિરણો આપાત થાય એટલે એ જુદા જુદા વિખેરાઈ જાય છે, પરાવર્તન પામીને વિખેરાઈ જાય એટલે કે બીજાથી છૂટા પડે છે, દૂર જતા જાય છે. જો પરાવર્તિત કિરણોને ધ્યાનમાં લેશું તો એ કિરણો તો એકબીજાને ક્યારેય ભેગા થવાના નથી, મળવાના જ નથી. અને પ્રતિબિંબ તો કિરણો ભેગા થાય ત્યાં જ આપણને મળે. પરંતુ જે છૂટા પડતા કિરણો છે એને જો પાછળની બાજુએ લંબાવવામાં આવે તો એ અરીસાના મુખ્ય કેન્દ્ર F ઉપર ભેગા થતા હોય એવો આપણને ભાસ લાગે છે. અહીં કિરણો વાસ્તવમાં ભેગા નથી થતા, કિરણો ભેગા થતા એવો ભાસ થાય. એટલા માટે જ અહીં આપણને જે પ્રતિબિંબ મળશે અરીસાની પાછળના ભાગમાં મુખ્ય કેન્દ્ર F ઉપર મળશે. અને વાસ્તવમાં કિરણો ભેગા થતા ન હોવાથી અહીં આપણને પ્રતિબિંબ છે એ આભાસી મળે છે. અને વિદ્યાર્થી મિત્રો, આભાસી પ્રતિબિંબ છે એ હંમેશા ચત્તુ જ હોય છે અને
મુખ્ય કેન્દ્ર F ઉપર એ પ્રતિબિંબ આપણને અત્યંત નાનું મળશે. હવે વિદ્યાર્થી મિત્રો બહિર્ગોળ અરીસાની સામે આપણે ધ્રુવ P અને અનંત અંતરની વચ્ચે ગમે ત્યાં આપણે વસ્તુને મૂકવાની છે. આ ધ્રુવ P છે અને ખૂબ દૂર સુધીનું કોઈ પણ બિંદુ આપણે લઈ લઈએ છે અને આપણે અનંત અંતર કહીએ તેમની વચ્ચે ગમે ત્યાં તમે વસ્તુને મૂકો. આપણે અહીં વસ્તુ AB મૂકેલી છે તો આપણે જોઈ શકીએ છીએ કે સૌપ્રથમ તો વસ્તુની ટોચમાંથી મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશનું કિરણ આપાત થાય છે સપાટી પર. તે પરાવર્તન પામીને પાછું ફરે છે. ત્યારબાદ મુખ્ય કેન્દ્ર C તરફ પ્રકાશનું કિરણ જાય છે. એ લંબ સ્વરૂપે આપાત થાય છે. આપણે અગાઉ જોઈ ગયા મુજબ કે મુખ્ય કેન્દ્ર C તરફ જો પ્રકાશનું કિરણ બહિર્ગોળ અરીસામાં જતું હોય તો એ અરીસાની સપાટી ઉપર લંબ રૂપે આપાત થાય એટલે પરાવર્તન પામીને ફરી વખત એની એ જ દિશામાં કિરણ પાછું વળશે. બરોબર? તો અહીં તો બે પરાવર્તિત કિરણો આપણે ધ્યાનમાં લીધા. એ કિરણો જેમ જેમ આગળ વધશે તેમ તેમ એકબીજાથી છૂટા થતા જશે. એટલે એ કિરણો તો ભેગા થવાના નથી. પરંતુ એ બંને કિરણોને જો પાછળની તરફ લંબાવવામાં આવે અરીસાના પાછળના ભાગમાં, જે આપણે અહીં ડોટેડ લાઈન વડે દર્શાવેલું છે, તો એ કિરણો પાછળના ભાગમાં એક જગ્યાએ ભેગા થતા એવો ભાસ આપણને થાય છે. અહીં જોઈ શકીએ છીએ કિરણો ભેગા થતા હોય એવું આપણને લાગે છે. તો ત્યાં આપણને પ્રતિબિંબ મળશે. જોઈ શકીએ છીએ આપણે અહીંયા A' B' છે એ AB વસ્તુનું પ્રતિબિંબ છે અને અહીં કિરણો છે વાસ્તવમાં ભેગા થયા નથી. આથી આપણે કહી શકીએ કે વસ્તુનું પ્રતિબિંબ છે એ આભાસી છે. કિરણો ભેગા થતા હોય એવો આપણને ભાસ લાગે છે. અહીં પ્રતિબિંબ આપણને આભાસી મળશે. અને અગાઉ કીધું એ મુજબ કે આભાસી પ્રતિબિંબ હંમેશા જતું જ હોય છે. અને અહીં આપણે જોઈ શકીએ છીએ વસ્તુ પણ જતી છે અને પ્રતિબિંબ પણ જતું છે. એટલે અહીં વસ્તુનું પ્રતિબિંબનો પ્રકાર તો કે આભાસી અને જતું છે. હવે પરિમાણ એટલે કદની વાત કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે વસ્તુનું પરિમાણ એટલે કે કદ કેવડું છે અને પ્રતિબિંબનું પરિમાણ એટલે કે કદ કેવડું છે. તો સ્વાભાવિક છે કે વસ્તુ કરતા પ્રતિબિંબ નાનું છે. એટલે પ્રતિબિંબનું પરિમાણ એટલે કે એનું કદ છે એ કેવું થશે તો કે નાનું થશે. આપણે જોઈ શકીએ છીએ અહીં કે વસ્તુને અનંત અંતર ને ધ્રુવ P ની વચ્ચે રાખેલ છે ત્યારે અરીસાની પાછળના ભાગમાં ધ્રુવ P અરીસાના પાછળના ભાગ ધ્રુવ P અને મુખ્ય કેન્દ્ર F ની વચ્ચે પ્રતિબિંબ મળે છે. આભાસી જથ્થો અને અત્યંત નાનો મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો ખૂબ જ અગત્યનું છે કે ગોળીય અરીસા વડે થતા પરાવર્તન માટે કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ. વિદ્યાર્થી મિત્રો આ સંજ્ઞા પદ્ધતિ આપણને દાખલા ગણવામાં ખૂબ જ ઉપયોગમાં આવે છે. એટલે આ ખૂબ જ સમજવું જરૂરી છે અને એકદમ સરળ પણ છે. થોડું ધ્યાન આપશો એટલે સરળતાથી તમને આવડી જશે. કોઈ પણ જગ્યાએ પરાવર્તનના નિયમ આપણે સૂત્ર સાબિત કરવાનું છે અરીસાનું, ત્યાં ઉપરાંત દાખલા ગણવાના છે ત્યાં પણ આપણને આ કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ છે એ ઉપયોગમાં આવશે, મદદમાં આવશે. એટલે આપણે ખાસ એને નિરાંતે સમજી લઈએ. તો કાર્ટેશિયન ગોળીય અરીસા વડે થતા પરાવર્તન માટે કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ છે એ અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસા બંને માટે આપણે લાગુ પાડી શકીએ છીએ. જોઈ શકીએ છીએ આપણે કે આ કિસ્સાની અંદર આપણે કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ કેવી રીતે ઉપયોગમાં આવશે દાખલાની અંદર એના વિશે જોઈએ. તો અહીં આપણે જે અરીસા ઉપર ધ્રુવ P છે તેને આપણે ઉગમ બિંદુ સ્વરૂપે લેવાનું છે. વિદ્યાર્થી મિત્રો આગળના ધોરણમાં તમે લોકો આલેખ વિશે તો ભણી જ ગયા છો. આલેખ આપણે આવી ગયા છે. એમાં આપણે અગાઉ જોઈ ગયા મુજબ કે ચાર ચરણ જોવા મળે છે. પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ. તો એવી જ રીતે આપણે અહીં ત્યાં આલેખની અંદર O ઉદ્ગમ બિંદુ હોય છે. તો અહીં આપણે જે અરીસાનું ધ્રુવ P છે તેને આપણે ઉગમ બિંદુ તરીકે લેવાનું છે. ત્યારબાદ આ જે અરીસાની મુખ્ય અક્ષ છે તેને x અક્ષ તરીકે લેવાની છે અને ધ્રુવ P માંથી x અક્ષને એક આપણે લંબ લેશું જેને આપણે y અક્ષ તરીકે અહીં ધ્યાનમાં લેશું. હવે સૌપ્રથમ આપણે અહીં કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિની અંદર અરીસામાં આપણે વસ્તુને હંમેશા અરીસાની ડાબી બાજુએ જ રાખવાની થશે. જો કે વસ્તુ છે અને અરીસાની ડાબી બાજુએ જ રાખવાની થશે એટલે શું થશે કે પ્રકાશ છે એ અરીસાની ડાબી બાજુએથી આપાત થશે. વસ્તુ અંતરો બધા આપણે ધ્રુવ P થી જ માપવાના થશે. ધ્રુવ P ની સરખામણીમાં જ ડાબી અને જમણી બાજુ આપણે ધ્યાનમાં લેવાની છે. તો ધ્રુવ P ની ડાબી બાજુ આ તરફ થાય છે તેથી આપણે ત્યાં વસ્તુને મૂકેલી છે. હવે આમાં કીધું છે કે અરીસાની ડાબી બાજુએથી પ્રકાશનું કિરણ આપાત થાય તો વસ્તુમાંથી નીકળતું પ્રકાશનું કિરણ અરીસા તરફ જાય તો ડાબી બાજુથી જ અરીસા તરફ જાય છે કે નહીં. એટલે આમાં કીધું છે કે પ્રકાશ છે અરીસા ઉપર ડાબી તરફથી આપાત થાય છે. આવી રીતે ડાબી તરફથી આપાત થાય છે. જોઈ શકીએ છીએ આપણે કે આ ડાબી બાજુ છે અને આ જમણી બાજુ છે. જોઈએ છે આપણે કે ડાબી બાજુથી પ્રકાશ છે એ અરીસા ઉપર આપાત થાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજો નિયમ આપણે જોઈએ તો બધા જ અંતરો છે એને આપણે ધ્રુવ P થી જ માપવાના થશે.
P ની ડાબી બાજુએ કે જમણી બાજુએ જે કોઈ પણ અંતર આપણે માપવાના થશે એ બધા ધ્રુવ P થી ને જ આપણે માપવાના થશે. પછી આપાત કિરણની દિશામાંના બધા જ અંતરો ધન લેવાના. આપાત કિરણની દિશા કઈ છે તો આપણે જાણીએ છીએ વસ્તુને ડાબી બાજુ મૂકેલી છે. તો આપાત કિરણ ડાબી બાજુથી જમણી બાજુ જાય છે એટલે કે આપાત કિરણની દિશા જમણી તરફની થઈ. એટલે ધ્રુવ P થી જમણી બાજુના બધા જ અંતરો આપણે ધન લેવાના એટલે કે ધન x દિશામાંના અંતરો થયા છે. અને અંતર હંમેશા ધ્રુવ P થી ને જ માપવાનું. તો ધન x દિશામાંના બધા જ અંતરો આપણે કેવા લેવાના થશે તો કે ધન. અને આપાત કિરણની વિરુદ્ધ દિશા, આપાત કિરણની વિરુદ્ધ દિશા એટલે કે એની સામેની બાજુ કિરણ પરાવર્તન પામતું હોય એટલે કે વિરુદ્ધ દિશા એટલે કે ઋણ x અક્ષની દિશા છે. તો ધ્રુવ P થી ઋણ x અક્ષની દિશામાંના બધા જ અંતરો છે એ ઋણ લેવામાં આવે છે. અને ધ્રુવ P ની સરખામણીમાં મુખ્ય અક્ષની ઉપરની તરફના બધા જ અંતરો લંબ અંતરો છે એ આપણે ધન લેવાના છે. એટલે કે ધન y દિશામાંના અંતરો y અક્ષની ધન દિશામાંના અંતરો આપણે ધન લેવાના થશે. અને મુખ્ય અક્ષની નીચેની તરફ લંબ સ્વરૂપેના અંતરો બધા ઋણ લેવાના થશે આપણે. અને મુખ્ય અક્ષને સમાંતર જ્યારે અંતર માપીએ ત્યારે આપણે અગાઉ જોઈ કે જો ઋણ x માના બધા ઋણ લેવાના, ધન x માના બધા ધન લેવાના, ધન y દિશામાંના અંતરો પણ ધન લેવાના, ઋણ y દિશામાંના અંતરો પણ આપણે ધન લેવાના. આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કેન્દ્ર લંબાઈ છે, વસ્તુ અંતર છે, પ્રતિબિંબ અંતર છે, વસ્તુ ઊંચાઈ છે, પ્રતિબિંબ ઊંચાઈ છે, આ બધાને પ્લસ માઈનસ રૂપે કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ અનુસાર ધ્યાનમાં લેવાના છે અને આપણે દાખલા ગણવાના છે જેથી કરીને આપણે દાખલાનો સાચો અને વ્યવસ્થિત જવાબ મેળવી શકીએ છીએ. તો આ કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિઓ એકદમ સરળ છે. એક વખત વાંચી જોજો પાઠ્યપુસ્તકની અંદર. છતાં પણ જો કંઈ ખ્યાલ ન આવે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, આપણે તે પ્રશ્નનું નિવારણ કરીશું. અસ્તુ વિદ્યાર્થીઓ.